કલાકો સમજાવવાની પદ્ધતિ ખૂબ જ સરસ છે. નાના મોટા બધાને ખૂબ જ સરસ હેન્ડલ કરે છે એમનો સ્ટાફ. શ્રી કલ્પેશભાઈ દેસાઈ દ્વારા અમને ખૂબ જ સરસ જાહેરમાં કઈ રીતે વક્તવ્ય આપવું, કઈ રીતે વક્તવ્યને વધારે ધારદાર બનાવવું એ અંગે માહિતગાર કરવામાં આવે. આભાર માની છે કે આપણે એટલું લર્નિંગ કર્યું, આપણે એટલું શીખવાડ્યું, એના 2 દિવસનો ટાઈમ વગેરે આપણે શીખવાડ્યું એ બદલ આભાર. પબ્લિક સ્પીકિંગ વર્કશોપ રાજકોટ કલ્પેશ દેસાઈના કલ્પેશભાઈ આવ્યા અને કીધું કાંઈ ન હોય, અહીંયા આવીને તારો ક્લિયર કર અને આવ. અહીંયા આવીને મેં લર્ન કર્યું, ગ્રો કર્યો અને આગળ જઈને હું લીડ કરીશ એ મારો પ્રોમિસ છે.